कच्छ नाम सांभळता ज आपणने दूर दूर सुधी फैलायेलू अफाट रण रणमां कतारबद्ध लाइनमां चालता ऊंटना दृश्यनो आभास थाय छे। ऊंट रणनु वाहन छे, कच्छ पशुपालकनो जिल्लो छे। जिल्लामां 12,000 थी वधु ऊंटनी वस्ती छे। त्यारे आजे आपणे वात करवी छे ऊंटनी। जी हां, एक समय एवो हतो के जे पशुपालक पासे ऊंट होय तेओ पासे खावाना पण सासा हता। पण आजे परिवर्तन आव्युं छे। ऊंट पालन करता मालधारियों आजे खुश छे। पहला ऊंट ने लईने मालधारियों दूर दूर सुधी स्थळांतर करता रहे। भोजन नी कोई सगवड न होय, व्याज रूपया पड़े। घणी वार तो ऊंटड़ी नु दूध पीने गुजरान चलावू पड़े तेवा दिवसो हता। आजीविका मात्र ऊंट ज एक साधन हतुं, परंतु आवक थती न हती। परंतु 2015 मां मालधारियों जीवन में बदलाव आव्यो। सहजीवन संस्था तेमनी वारे आवी। ઊંટડીનું દૂધ કોઈ ખરીદતું ન હતું, પરંતુ સંસ્થાએ પ્રયાસો કર્યા અને રાજસ્થાનની એકવીટ ડેરીએ ઊંટડીનું દૂધ ખરીદવાનું શરૂ કર્યું। ત્યારથી આ માલધારીઓના જીવનમાં પરિવર્તનની રૂપરેખા શરૂ થઈ છે। મહિલા માલધારી ઊંટડીનું દૂધ મેળવી ડેરીને આપતા અને ડેરી દ્વારા પૈસા ચૂકવતા। માલધારીઓની આવક મળતી થઈ, જેથી તેઓનું ગુજરાન ચાલતું થયું। હવે તેઓ પોતાનો ખર્ચો કાઢવા માટે આજીવિકા પણ મેળવે છે, દરરોજ ભોજન પણ કરે છે। આ બદલા ઊંટડીના દૂધ થકી આવ્યો છે। મહિલાઓને માનભેર રોજગારી મળતી થઈ, જેથી તેઓના જિંદગીમાં પણ એક રોનક આવી। આ પ્રયાસો માટે કચ્છની મહિલાઓ ખરેખર અભિનંદનને પાત્ર છે। નમસ્કાર સાહેબ, મારું નામ છે આદમભાઈ જત સુલેમાન। હું અસલ વતની તો અબડાસા તાલુકાનો છું, બારાવાન મોવાડી મારું ગામ છે। પણ અત્યારે અમે ઊંટડીનો ધંધો કરીએ છીએ। ઊંટડી વિશે બન્ની વિસ્તારમાં નખત્રાણા તાલુકામાં અમારું ગામ છે જતાવીરા, એમાં અમે 30 થી 35 ઘર રહીએ છીએ। ઓછામાં ઓછા અમને 20 વર્ષ થઈ ગયા છે, 20 થી 25 વર્ષ કમસે કમ થઈ ગયા છે। પણ તેમાં અમારો ધંધો જે છે, જે અમારે માલની પ્રક્રિયા છે, એ અમારી ઊંટડીની છે। ઊંટડીનો અમારે પહેલાં કાંઈ નહોતો હાલતો, અમે એના બોતડા આવે, હાંડિયા આવે, એ અમે વેચતા હતા। પણ પછી ધીમે ધીમે એ પણ બંધ થઈ ગયા। એના પછી અમે નખત્રાણામાં હોટલોમાં દૂધ ભરાવતા હતા, તો 10 રૂપિયા અમને ભાવ પડતો હતો, તે 10 રૂપિયા કે 15 રૂપિયા આવી રીતે ભાવ પડતો હતો અમારે, પણ બહુ ઓછું પડતો હતો, મજૂરી કાંઈ નીકળતી નહોતી। તો પછી આયુર્વેદિક કંપની જ્યાંથી શરૂ થઈ 2016માં, એટલે 2016માં ચાલુ થઈ ત્યારથી 10 લિટરથી અમારો દૂધ ચાલુ થયો। પ્રથમ શનિવાર રવિવાર લેતા હતા, એવી રીતે એ લોકોએ અમને ટેકો આપ્યો, કે અમારા સંગઠનવાળા છે એને અમને ટાંકો આપ્યો કે ભાઈ આવી રીતે કંપનીમાં દૂધ જોઈએ છે અને આગળ મોકલવાનું છે, તો કંઈ તમે અમને સુવિધા દૂધ આપી શકો, સારામાં સારું દૂધ, સારી ક્વોલિટીનું દૂધ આપી શકો કે ન આપી શકો। તો અમે કીધું ભાઈ અમે તો દૂધ સારું આપી શકીએ તમને, ને અમને કાંઈક તમે વ્યવસ્થા કરી આપો। તો પછી 2016થી ચાલુ થયો છે, તો ઓછામાં ઓછા 4.5 વર્ષ થઈ ગયા દૂધને ચાલુ કરતાં કરતાં। આયુર્વેદિક કંપની જ્યાંથી આપણે અહીંયા આવી અને તેમાં અમૂલમાં પણ વેચાણ ચાલુ છે અત્યારે, આ કંપનીમાં પણ અમારે દૂધ ચાલુ છે। તો આ 10 લિટર લેતી હતી એના બદલે એટલે 400 થી 450 લિટર દૂધ રોજનું લઈએ છીએ આ કંપની। પણ સારા બધા અમને ભાવ પણ મળે છે, હવે અમને અત્યારે એવો ઇન્ટરેસ્ટ છે માલમાં, કે વચમાં અમારો માલ હતો એ બહુ ઓછો થઈ ગયો હતો, કોઈની પાસે 20 હતી, કોઈની પાસે 10 હતી। પહેલાં શરૂઆતમાં 50-100 વર્ષ થયા ત્યારે અમારી પાસે ઊંટડી ઘણી હતી, પણ પછી બધી ધીમે ધીમે વેચાઈ ગઈ, કોઈ નીકળી ગઈ, બધી એવી રીતે થઈ ગઈ। પણ અત્યારે જે ઊંટડીનો માહોલ ચાલી રહ્યો છે, દૂધનો ડેરીઓનો જે માહોલ ચાલી રહ્યો છે, એ બધા ગુણવત્તાના સારા ચાલી રહ્યા છે, માલધારીઓ માલને ટીકાળી પણ શકશે। અને અમુક દૂધની ગુણવત્તાની હું તમને વાત કરું, કે તમે પીધું ન હશે એટલે તમને કાંઈ એવો બધો ઇન્ટરેસ્ટ દૂધમાં નહીં હશે, પણ અમે પીધું છે, બચપણથી પીધું છે, તો 35 વર્ષ મને થઈ ગયા છે। અત્યારે તમે ભેંસનું દૂધ પીઓ કે ગાયનું દૂધ પીઓ, એના કરતાં એકદમ ઊંટડીનું દૂધ સારો છે, હલકો છે, પાચન થઈ જાય, પછી સુગર છે, કેન્સર છે કે ડાયાબિટીસ છે, એસિડિટી છે, એ બધી બીમારીઓને લાગુ પડે છે। કદાચ બળદને તમે નાનાથી પીવડાવો એટલે બળદ પણ દોડ કરે, ઘોડાને પીવડાવો એટલે ઘોડો પણ દોડ કરે, પણ નાનપણમાંથી તમે ચાલુ કરો તો। બાકી અત્યારે હવે 35 વર્ષનું હું ઊંટડીનું દૂધ પીઉં તો મને ગુણ નહીં કરે, પણ નાનપણથી તમે છોકરાને પીવડાવો, એવી રીતે તમે બળદને પીવડાવો કે ઘોડાને પીવડાવો, તો બી ગુણવત્તા છે। અને ઘણી બધી બીમારીઓમાં બહુ અગત્યની વાત છે, આ દૂધ ચાલુ થઈ ગયો છે, અત્યારે 5 વર્ષ થયા, એટલે અમે ઊંટડીના જે માલધારી છીએ જત કે રબારી, એના માટે એક સારી પ્રવૃત્તિ અમારા માટે આવી છે, સારા અમને ભાવ થોડા મળી રહ્યા છે અને અમારી રોજીરોટી એમાં નભી રહી છે, હાલી રહી છે।
એવી રીતે અમારો આ ધંધો છે ઊંટડીનો, અને ઊંટડીને અમે નિભાવશું અને પાલન પણ કરશું, અને ચારણ અને ચારણની પણ તકલીફ છે થોડીક, પણ તોય અમે મહેનત કરીએ છીએ. ઈ ખરીદાભાઈ ઇસ્માઇલ જત બોલું છું. અમારે સગવડભાઈ ઈ છે જે ઉઠ્યા જો ખીર આ ઈ જ્યારે ઈ ડેરીવાળા ગને હતા તદે અસાંગે સગવડ થઈ ગઈ. અસી માની ગયો હતા દવાદાર ગુનો હતા, પહેલાંથી અસી ઉધાર ગણતા હતી, હાણે ઉધાર ના આવી ગણણી. અસી આ ઈ રહ્યા ઈ ડે ને અસી ગયો હતા. પહેલાં તો ઉઠી મેં સગવડ કોઈ પણ ના આવી. અસી ઈ ખીર પીધા હતી એને મતે હલતા હતી. બચો બાર પણ જો ખણી ઈ ઉઠી ભેરા રખડતા હતી, હાણે રખડે જો ના આવે બેઠા આવ્યું મને. અને અહીંયા પેલા માની બાની કી નો એને ખીર મતે અનલાય, કાઢે ખીર હું તો કાઢે ખીર ન હું તો એડી હાલત શકેત આવી. હેવર એ અલ્લાહ મહેરબાની આ માની ગયો હતા, ને પણ જે બચે બાજી દવા ગણી હતો હતા એ અને મજા અલ્લાહ ભલાઈ લાગી પી. ખીર એડો ધાગી ના ભાગી ના આસી નતા બનાયું, પણ અને મજા એ અસાંજો પેટી હલી તો ખીર ભરા ખીર ખીર કંપની વાળા જે મંડળી વાળા ખાસે ભાવ મેં ગણ્યા હતા. હા એ ભાવ ખાસો દે હતા, ખાસો ડે હતા. તને આબા અસાંજ પંડજી દવા દારો હલે હતી, અસાંજ પંડજી માની 3% હાલે બી ઈ હાલે બી અણે અણે એની જો કંપની વારે કે કરતો હતો. હા કંપની વારે કે ઈ જો અસાંજ જો કો સગવડ કરે ઈ ખાસી અસી ઈ જો બે વાસી ગોર જો અસી તવે તારા જંગલી આયો જંગલી આરે કે તો બોલે જો પાચે બોલે ન પાચે. મારું નામ પુનિતા પટેલ, હું પાટણ જિલ્લાના કિંબુવા ગામની વતની છું. સૌ પ્રથમ હું 2013માં અહીંયા કચ્છ જિલ્લામાં સહજીવન સંસ્થા સાથે જોડાઈ હતી, જેમાં ઊંટના માલધારીઓ સાથે કામ કરવાનું હતું, જેમાં અમારે કેમલ કન્ઝર્વેશન અને ફૂડ સિક્યુરિટીનો એક પ્રોજેક્ટ હતો. ત્યાં હું મોસ્ટ ઓફ બધા પહેલાં માલધારી શું છે જાણતા નહોતા, કે માલધારી કેવી રીતે જીવન જીવે છે, એ લોકોની જરૂરિયાતો શું છે, એ લોકોની મુશ્કેલીઓ શું છે એ પહેલાં ખબર નહોતી. જ્યારે હું સહજીવન સંસ્થામાં કામ કરવાનું ચાલુ કર્યું ત્યારથી નાઇટ હોલ્ડ કરવા પડે માલધારીઓ સાથે, એવી રીતે કામકાજ કર્યું અને ખબર પડી કે એ લોકોની પરિસ્થિતિ શું છે, કેટલા ટાઈમ માટે એ જમવાનું લે છે, ક્યાં ક્યાં એ માઇગ્રેશન કરે છે, ને એમની મેઇન મુશ્કેલી શું છે એ ત્યારે જાણ્યું. જે પણ સર્વે કર્યા એના ઉપરથી એ જાણવા મળ્યું કે એમનો મેઇન ફોકસ છે કેમલ મિલ, કે ઊંટડીના દૂધનું વેચાણ થાય અને એમની આર્થિક પરિસ્થિતિ સદ્ધર થાય. ત્યારે લગભગ 2015-16માં ફસાઈ અમે ટેસ્ટિંગ ચાલુ તો કરી દીધા હતા, કે 10 લિટર દૂધથી સ્ટાર્ટ થાય કે જે હોય ટેસ્ટિંગ ચાલુ કરાવ્યા હતા, કે જેના કારણે ફસાઈની પરમિશન મળે. ફસાઈની પરમિશન પણ મળી ગઈ. રાજસ્થાનની કંપની છે આદ્વિક ફૂડ્સ એન્ડ પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ, જેના MD મેનેજિંગ ડાયરેક્ટર હિતેશ રાઠી, એમણે સામેથી આપણો કેમલ મિલ્ક માટે સંપર્ક કર્યો હતો, અને ત્યારથી લઈને આજ સુધી કેમલ મિલ્ક ચાલુ છે. એમણે સૌ પ્રથમ 10 લિટર દૂધ લઈને કેમલ મિલ્કનું ટેસ્ટિંગ ચાલુ કર્યું હતું. પછી આપણે શરૂઆતમાં અઠવાડિયામાં 2 દિવસ, 3 દિવસ, 15 દિવસે એવી રીતે દૂધનું શરૂઆત કર્યું હતું, જ્યારે આજે આપણે રેગ્યુલરી 1 દિવસ ચૂકાયા વગર પણ પર ડે કેમલ મિલ્ક લેવાનું ચાલુ કરી દીધું છે, અને માલધારીઓને પણ એકદમ ખુશ છે. કારણ કે જ્યારે પણ એમને કેમલના હેલ્થને લઈને ગવર્મેન્ટ તરફથી આપણને રસીકરણના કેમ્પ તો કરતા જ હતા, પણ અત્યારે ધારો કે 1 વર્ષમાં 1 વખત રસીકરણનો કેમ્પ થાય, પણ સમજી લો કે કોઈ કેમલ બીમાર પડે તો અચાનક પૈસાની જરૂર પડે, ત્યારે એમની પાસે પૈસા ના હોય, તો ધારો કે કેમલ મિલ્ક ચાલુ થઈ ગયું છે તો એના કારણે એ પોતે પણ અત્યારે રસીકરણ પણ કરાવી શકે છે, એમના ઘરમાં કોઈ પણ બીમાર પડે તો એમને પૈસા બીજે ક્યાંય લેવાની જરૂર નથી પડતી, એવા એમના સોશિયલ કે કોઈ પણ જાતના પ્રસંગો આવે છે. તો આજે પણ એ માલધારી પોતે એવું કીધું કે અમે વ્યાજવા રૂપિયા હવે નથી લાવતા, કે જેના કારણે અમારે વ્યાજ ભરવું પડે કે કાંઈ પણ કરવું પડે. બીજું એ કે જ્યારે કેમલ મિલ્ક શરૂ નહોતું થયું ત્યારે એ લોકો એક ટાઈમ જમે માઇગ્રેશનમાં હોય તો જમે પણ નહીં. માઇગ્રેશન પણ એવી રીતનું હોય, કેમ કે કચ્છ છે એ લગભગ ઘણો મોટો વિસ્તાર છે, એમાં એવા ગામડાઓમાં રહેતા હોય કે જે આજુબાજુમાં કોઈ પણ જાતનું અવેલેબલ ના હોય વસ્તુ કે એ લેવા જઈ શકે, ના એમની પાસે વિહિકલ હોય, તો એના કારણે એ ક્યારેક ભૂખ્યા પણ રહે, ક્યારેક દૂધ ઉપર પણ આધારિત રહે. અત્યારે જ્યારથી પણ દૂધની શરૂઆત થઈ છે ને એમની પાસે કંઈક ઇન્કમ ઊભી થઈ છે તે તો એ લોકો ખોરાક રાખે છે, ધારો કે ઘઉં હોય કે કોઈ પણ હોય સ્ટોકમાં રાખે કે જેથી એમને 2 ટાઈમનો ખાવાનો રોટલો મળી જાય.
એમનું કુટુંબ પણ મોટું હોય જેના કારણે એ એવડો મોટો ખર્ચો ના કરી શકતા હોય, પણ અત્યારે દરેક માલધારી દર મહિને મિનિમમ ઇન્કમ ચાલુ થઈ ગઈ છે કે જેના કારણે એ પોતાનું જીવન નિર્વાહ શરૂ કરી શકે છે. બીજું એક મેસેજ એ હતો કે ઊંટડીનું ઊન એ સારું અને સ્વસ્થ હોય છે કે જે ઘણા બધામાં કામ આવે છે, પણ એ ઊન હજુ સુધી એક સંસ્થા લેતા હતા બટ હમણાં બંધ કર્યું છે. પણ મારો મેસેજ એ છે કે જો ઊન લેવા માટે કોઈ તૈયાર હોય તો માલધારીઓ ઊન આપવા માટે તૈયાર છે. આ ઊનમાંથી માલધારીઓ વણા બનાવે છે કે જે ઊંટડીના આંચળ ઉપર પહેરાવે કે જેના કારણે બચ્ચું વારંવાર ફીડિંગ ના કરી શકે અને મિલ્ક હેલ્ધી અને સારું મળી શકે. બચ્ચું ફીડિંગ કરે છે બે ટાઈમ, સવાર અને સાંજ, પણ આખો દિવસ ફીડિંગ કરે તો મતલબ બેસ્ટ નથી, જેના કારણે એ વણા પહેરાવે છે અને એ વણા એકદમ નેચરલી જે બકરી અને ઊંટડીના ઊનમાંથી બનાવવામાં આવે છે.